અને સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે આ 5 વર્તમાનનું પાલન કરશો ને તો તમારા જીવનમાં ક્યારેય તમે દુઃખી થશો. સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી કેમ સુખી છે? તો બંધુ, એક તો એને સ્વામિનારાયણ ભગવાનનો અનન્ય આશરો છે, વિશ્વાસ છે કે આ ભગવાન મારા માટે જે કરશે તે મારા સુખમાં જ કરશે. એ ભગવાન વગર બીજું ક્યાંય માથું નમાવે નહીં. એક આશરો દઢ જોઈએ. બીજું એમની આજ્ઞાનું પાલન જોઈએ, પંચવર્તમાનનું પાલન. જેટલી પંચવર્તમાનમાં શુદ્ધિ એટલા સુખી. બંધુઓ, જીવનમાં સુખી થવું છે તો સ્વામિનારાયણ ભગવાન કહે છે 5 વર્તમાન પાળવાના હો. સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતા છે, જેના કપાળમાં ટીલું ને એ ક્યારે એનું હંમેશા લીલું. આ ટીલાવાળો, આ ચાંદલાવાળો ક્યારે આપરે બાઈ એને માગવાનું હોય, કોઈ ભિખારી નહીં મળે. આખો સંસાર ફરી વળો, જેના કપાળમાં તિલક ચાંદલો હશે એને ક્યારે માગવાનો વારો નહીં આવે. એના પાકોડ વિશ્વાસ રાખીને બેસવું. પંચ વર્તમાન આપ્યા છે. જીવનમાં સુખી થવું હોય તો બંધુ ક્યારેય પરમાટી નહીં ખાવી, માંસ નહીં ખાવું હો. જેવો બંધુ આપણને આપણો દેહવાલો છે એવો દરેકે દરેક પ્રાણીને, પશુને પોતાનો દેહ એટલો જ વાલો છે. અને કોઈને માર્યા વગર માંસ મળતું નથી. મોટું પાપ છે. ધર્મશાસ્ત્રનો સિદ્ધાંત છે જીવો અને જીવવા દો. શું? ધર્મશાસ્ત્રનો આ સિદ્ધાંત છે, તમે સુખીથી જીવો અને દરેક દેહધારીને એમના મત પ્રમાણે સુખીથી જીવવા દો. આ ધર્મશાસ્ત્રનો સિદ્ધાંત છે. જેટલો આપણને આપણો દેહવાલો છે એવો દરેકે દરેક પ્રાણીને, કીડી હોય, કોઈ પક્ષી હોય, કોઈ પશુ હોય, દરેકને પોતાનો દેહ એટલો વાલો છે. માટે ક્યારેય પણ કોઈ દેહધારીને પીડાય નહીં. એટલે ક્યારે માંસ નહીં ખાવાનું હો. ક્યારે બીજું દારૂ નહીં પીવાનો. દારૂનું વ્યસન મોટા મોટા રાજાઓના રાજ ચાલ્યા ગયા છે એમાં. માટે દારૂ ક્યારે નહીં પીવો. ક્યારે બંધુ વ્યભિચાર નહીં કરો. એક પત્ની વ્રત રાખવાનું. દીવાની સાખે, સૂરજ ચાંદાની સાખે, વડીલોની સાખે, ભૂદેવની સાખે જેનું પાણી ગ્રહણ થયું હોય, જેના જે 2 વ્યક્તિના લગ્ન સંબંધે બંધાણા એવા પુરુષ અને સ્ત્રી અને પરસ્પર હંમેશા એકબીજાને વફાદાર રહેવાનું. સમજી ગયા? ક્યારે વ્યભિચાર નહીં કરવાનો. એ જે અગ્નિની સાખે, ભૂદેવની સાખે, વડીલોની સાખે, સૂર્ય ચાંદાની સાખે જેના 2 સંબંધ નક્કી થયા એ જ પતિ પત્ની, એ જ પોતાની પત્ની. બાકી જેટલી જગતમાં સ્ત્રીઓ છે, મોટી ઉંમરવાળા તો માના સ્થાને, સમાન ઉંમરવાળા તો બેનના સ્થાને, નાની ઉંમર હોય તો દીકરીના સ્થાને ગણવાની. એવી રીતે સ્ત્રીએ પુરુષને ગણવાનો. મોટી ઉંમર તો પિતાના સ્થાને, સમાન ઉંમર તો ભાઈના સ્થાને, નાની ઉંમરવાળો હોય તો પુત્રના સ્થાને. આવી પવિત્ર દૃષ્ટિ રાખવાની. જો બંધુઓ જીવનમાં સુખી રહેવાશે. ક્યારેય જીવનમાં નીચું જોવાના વારા આવશે નહીં. ગામ મૂકીને, ગામ છોડીને ભાગી જવાના દિવસો આવશે. ક્યારે બંધુઓ દેવ, મંદિર,
કોઈ પણ પ્રકારની ચોરી કરવી નહીં, કોઈની ધણિયાતી વસ્તુ ધણીને પૂછ્યા વગર લેવી નહીં. બહુ સારું છે, એકદમ જીવન સુખી રહેશે. અને પાંચમું છે આહાર શુદ્ધ રાખવાનો. જ્યાં ત્યાં જેનું તેનું ઝાપટવાનું નહીં બધું. ખાવાનો આહાર શુદ્ધ રાખવાનો. જ્યાં ત્યાં હોટલ લોજમાં બધે જ્યાં ત્યાં ચપડ્યા ચટાય નહીં. આખા જગતના બધા જીવો કરતા હોય, મુસલમાને હોય ને હરિજને હોય ને શેઠ શાહુકાર બધાય સવારે ડોલનું પાણી હોય, હાજર જુઓ તો ચા કરતાં ડોલનું પાણી જાડું થઈ ગયું હોય અને એમાં રકાવી બોલતા જાય, મને આપતા જાય, એમાં રકાવી બોલીને તમને આપતા જાય. કેટલાનું બેઠું હોય. આચાર ભ્રષ્ટ થઈ જવાય. જેટલા આચાર ભ્રષ્ટ થવાય એટલા વિચાર આપણા સારા ચાલ્યા જાય. માટે આ 5 વર્તમાન અવશ્ય પાળવાના. અને સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે આ 5 વર્તમાનનું પાલન કરશો ને તો તમારા જીવનમાં ક્યારેય તમે દુઃખી થશો. સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી કેમ સુખી છે? તો બંધુ, એક તો એને સ્વામિનારાયણ ભગવાનનો અનન્ય આશરો છે, વિશ્વાસ છે કે આ ભગવાન મારા માટે જે કરશે તે મારા સુખમાં જ કરશે. એ ભગવાન વગર બીજું ક્યાંય માથું નમાવે નહીં. એક આશરો દઢ જોઈએ. બીજું એમની આજ્ઞાનું પાલન જોઈએ, પંચવર્તમાનનું પાલન. જેટલી પંચવર્તમાનમાં શુદ્ધિ એટલા સુખી. ત્રીજું બંધુઓ, જીવનમાં સુખી થવું છે તો બંધુઓ હંમેશા નીતિમય જીવન જીવવાનું. નીતિમાં રહીને જીવન જીવવાનું. બધાને કરોડપતિ બનવાની ઈચ્છા રાખવાની, પણ કોઈને ચૂપામાં પૂરીને રાતોરાત નહીં. કરોડપતિ બનવાની ઉમદા રાખો, પણ નીતિમાં રહીને જીવન જીવો. ક્યારેય નીતિને નેવે છાપરે મૂકી દો નહીં. કોઈની ખોટી છેતરપિંડી કરવાની નહીં. વિશ્વાસમાં લઈને કોઈને ચૂપામાં ઉતારી દેવાના નહીં. અન્યાયથી ધન ભેગું કરવાની ઈચ્છા નહીં રાખવાની. અન્યાયથી ભેગું કરશો, છળ કપટથી ભેગું કરશો તો બહુ નાના છોકરાને પ્રાથમિક શાળામાં એક આપણને કહેવત સમજાવવામાં આવતી, દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં. પરમેશ્વરને બધું આવડે છે. પરમેશ્વર આપણી વાહે વાહે ફરતા નથી, પણ આપણી દરેક ક્રિયાની નોંધણી રાખે છે. બહુ સમર્થ છે. અને ક્રિયા પ્રમાણે આપણે જેવી કોઈને અંગત દગો કર્યો હોય તો એ દગો કોઈનો સગો નહીં. સમય આવે આપણને એનું ફળ એ પરમેશ્વર પ્રમાણે છે. માટે હંમેશા જીવનમાં સુખી રહેવું હોય તો નીતિમય જીવન જીવવાનું. જીવનમાં સુખી રહેવું હોય તો બંધુઓ સ્વામિનારાયણ ભગવાન કહે છે આવક કરતાં ક્યારે જાવક વધારે કરાય નહીં. જેટલી આવક હોય એમાંથી ભાગ પાડીને 50% જ વપરાય. 50%ની તો ગોઠવણી કરાય. બેંક બેલેન્સ કરવું પડે. ઘરડા થઈએ ત્યારે એમાંથી ચાલે વ્યવહાર રાખવો પડે. કોઈ મોટી હાલતા બીમારી આવી જાય એના માટેની સગવડ રાખવી પડે. તો બંધુ આ ભગવાન સ્વામિનારાયણનો આદેશ છે, હંમેશા આવક કરતાં જાવક ઓછી રાખવી. જો સંસારમાં દુખિયા ઘણા કેમ થાય છે વિચારજો. હિસાબ રાખે નહીં આવક જાવકનો. અમારા સ્વામિનારાયણ ભગવાન કહે છે દરેક ગ્રસ્ત સત્સંગીએ દરરોજ એને સાંજે પોતાની આવક જાવકનું પોતાના હાથે રૂડા અક્ષરે નામું લખવું. ભાઈ આપણે કેટલું કમાયા, આજે કેટલી આવક થઈ, કેટલી જાવક થઈ, અને એ મહિને માસે તપાસવાનું ભેગું કરીને આ મહિનાની આટલી આવક ને આ મહિનાની આટલી જ આવક. ભાઈ આવક કરતાં જાવક વધે છે. કાપ મૂકો જાવકમાં. તત્કાળ ચેતી જવાનું. શું? સુખિયા રહેવાશે. શું રહેવાશે? સુખિયા રહેવાશે.
શરણ ભગવાન કહે છે લેતી દેતીના વ્યવહાર, જમીનની કોઈ લેતી દેતી કરી હોય, પૈસાની લેતી દેતી કરી હોય, કોઈ ધંધા ખોલ્યા હોય તો એ સાક્ષીએ લખત વગર ક્યારે કરવા નહીં હો. શરણ ભગવાન તો ત્યાં સુધી કહે છે પોતાના જીગર જાન મિત્ર હંગાતે ધંધો ખોલવાનો હોય કે જીગર જાન એક ડબલે એક લોટે જતા હોય નાનપણમાં, સમજી ગયા, એવા જીગર જાન મિત્રો હોય તો પણ ધંધો ખોલવાની વાત આવે, પૈસા આપવા લેવાની વાત આવે, જમીન લે વેચની વાત આવે તો વકીલની સાક્ષીએ સહિત પાકું લખાણ કરીને, વેચવું તોય પાકું લખાણ કરીને અને ખરીદવું તોય પાકું લખાણ કરીને મિત્ર સંગાત. અને એથી આગળ કહે છે પોતાના દીકરા સંગાતે વ્યવહાર કરવાનો હોય. લો તમે ધામમાં જાઓ તો સારી એ સંપત્તિ દીકરાને જ મળવાની છે વારસો, તો પણ તમારી હયાતીમાં જ્યારે દીકરાઓને આપો ને તો પાકું લખાણ કરીને આપવાનું, જેથી કરીને એકને આપ્યું બીજાને ન આપ્યું કંઈ ખોટા આક્ષેપ નાખે નહીં દીકરા દીકરીઓ હો. નહીં તો કે મોટીને વધારે આપ્યું હતું એના પછી અમને કાંઈ આપ્યું નહીં, ગમે એટલું આપો તો આ ઝઘડા ઊભા રહે, દુઃખ ઊભું રહે. માટે શરણ ભગવાન કહે છે જીવનમાં સુખી રહેવું હોય તો જમીનનો, પૈસાનો અને ધંધાનો જે વ્યવહાર કરવો દીકરા દીકરી સંગાતે અને જીગરજાન ભાઈબંધ સંગાતે પણ પાકું લખાણ કહીને કરવો. તો બીજા સાથે તો પાકું લખાણ કરવાનું હોય જ ને, સુખી રહેવાશે. જોજો બહુ બધા ઝઘડા કેમ થાય છે, જીગર જાન એક ડબલે જતા ને એક થાળીમાં ખાતા અને પછી ધંધો ભેગો કર્યો ને કાંઈ, અને પૈસો તો હંમેશા ઝઘડો કરાવે, પછી બોલીને વ્યવહાર ન રહે હો. હામું મળે તો એક આમ જોઈને હાલ્યો જાય, આવું થાય. એથી બચવું હોય તો હંમેશા આ આજ્ઞા અમલમાં મૂકવી. જીવનમાં સુખી બધું પ્રગતિ કરવી હોય તો પ્રગતિનું પહેલું પગથિયું છે શિક્ષણ. વાત કરીને હર કોઈ ક્ષેત્રમાં આગળ નીકળવું હોય તો શિક્ષણ જોઈએ. માટે દીકરાઓને ભણાવવાના, દીકરીઓને ભણાવવાની હો. એક દીકરી ભણશે તો દીકરી એના પિતૃ પક્ષને પણ તારશે અને એ દીકરી એના પતિ પક્ષને પણ તારશે. માટે કન્યા કેળવણી ખાસ આપવાની. શ્રાવણ ભગવાનનો સીધો આદેશ છે દરેક ગ્રહસ્થએ કન્યા કેળવણી આપવાની. એવો ભય રાખવાનો નહીં કે દીકરા દીકરીઓ બહુ ભણે તો બગડી જાય, આ ભય મૂકી દેવાનો. ભણાવો, સંસ્કાર આપો. અને ભણતર સંગાતે બંધુઓ સંસ્કાર છે. એ તો ભણતર એ સોનું છે અને સંસ્કાર સોનામાં સુગંધ છે. શું છે? ભણતર એ સોનું છે. સોનું ક્યારે જૂનું થાય હે? બાકી બધું મકાન જૂનું થઈ જશે હો, પણ સોનું ક્યારે જૂનું થાય નહીં. એની કિંમત હંમેશા જળવાઈ રહે અને વૃદ્ધિ પામે. એમ શિક્ષણ છે સોનું છે. શિક્ષણ ભણેલો વિદ્યાર્થી, ભણેલી વિદ્યા ક્યારે અલેખે જાય નહીં. માટે દરેક તમારે આ ગામડાના માણસોને ખાસ અમારે ભલામણ કે તમે શિક્ષણ, દીકરા દીકરીઓ બંનેને શિક્ષણ આપો. એ જમાના ગયા. દીકરાને ગામથી બહાર ભણવા ન મૂકાય એ જમાના ગયા. દીકરીને ઘર બહાર બહુ ન મૂકાય એ જમાના ગયા. હવે તો જેટલું શિક્ષણ આપશો એટલા જ બધા અને સંસ્કાર આપજો સાથે. શિક્ષણ સાથે સંસ્કાર. શિક્ષણ એ સોનું છે અને સંસ્કાર એ સોનામાં સુવાસ છે. એકદમ એનું જીવન દીપી ઉઠશે. આ બધા સુખિયા થયા જો ભણ્યા તો હિંમત આવશે. શું આવશે? હિંમત આવશે. જાણશે, ઇતિહાસ જાણશે, બધા રાષ્ટ્રોની ભૂગોળ, બધી પ્રકૃતિ જાણશે, બધા કેમ કરે છે પ્રગતિ જાણશે ને તો સાહસ ખેડશે. અને સાહસ વગર સિદ્ધિ નથી. માટે દીકરા દીકરીઓને ખાસ ભણાવો.
અને હવે તો બંધુઓ ભણાવવાની બધી ઘણી સરકાર પણ ઘણી સુવિધા આપે છે અને ધાર્મિક સંસ્થાઓ પુષ્કળ સુવિધાઓ આપે છે. તે સામાજિક સંસ્થાઓ પણ ભણાવવા માટે ઘણી સુવિધાઓ આપે છે. પોતપોતાના સમાજની સંસ્થાઓ પણ છે. તો બંધુઓ આ બધી સરકારની સુવિધા લો, તે ધાર્મિક સંસ્થાઓ સુવિધા આપે છે એ સુવિધા લો, તમારો સમાજ સુવિધાઓ આપે છે એ સુવિધા લો, પણ દીકરા દીકરીઓને ખાસ ભણાવો. આમાં તો ખાસ કહેવું છે. અને આજે ગામડાનો પછાત વિસ્તાર છે. હવે તો પછાત ન કહેવાય, કારણ કે બધા બોમ્બે ને પરદેશ ભોગવો છો બધા, પણ જે હજુ આ માનીનતામાં પછાત છે ને એમના માટે ખાસ એ માનીનતા મૂકો અને દીકરા દીકરીઓને ભણાવો. ભણાવશો તો બંધુઓ એ સાચા ખોટાનો વિચાર કરી શકશે. વિદ્યા આપશો તો એ બાળક તમારું આ સાચું છે, આ કરવા જેવું છે, આ ખોટું છે, આ નથી કરવા જેવું એ જાણી શકશે. આંધળા થઈને કોઈનો ચીલામાં ચાલ્યો નહીં જાય, ભણ્યો હશે તો. માટે દીકરા દીકરીઓને ખાસ ભણાવો. બંધુ શિક્ષણ એ પ્રગતિનું પહેલું પગથિયું છે. આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ કરવી હોય તો પણ જ્ઞાન જોઈએ, ભૌતિક ક્ષેત્રે પ્રગતિ કરવી હોય તો પણ જ્ઞાન જોઈએ. માટે શિક્ષણ તો પ્રગતિનું પહેલું પગથિયું છે. માટે દરેક વડીલોને અમારી ભલામણ છે કે તમારા દીકરા દીકરીઓને ભણાવો. કોઈ કે મારી પાસે સગવડ નથી ને આ બાનું, હવે મેં પહેલાં કહ્યું તેમ હવે બાનું નથી. બધી સુવિધાઓ આપનાર છે, સરકાર પણ આપે છે, સંસ્થાઓએ આપે છે. બસ એનો લાભ લેવાનો છે.